હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું હાંડવો, જે ગુજરાતી રેસીપી છે અને એને બનાવવો પણ ખૂબ જ ઇઝી છે. હાંડવો બનાવવા માટે એનું એક સ્પેશિયલ કુકર આવે છે, એમાં એ બનાવવામાં આવે છે, પણ આજે આપણે એને પેનમાં બનાવશું. અને એને બનાવવા માટે મેં ઘરે જ મિક્સરમાં પીસીને એનો લોટ તૈયાર કર્યો છે. જો તમે ચાહો તો દાળ અને ચોખાને પલાળીને પણ એનો લોટ તૈયાર કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો હાંડવાનું ખીરું બનાવવા માટે મેં અહીં લીધો છે 1.5 કપ જેટલો ચોખાનો લોટ. મેં ઘરે જ 1.5 કપ જેટલા ચોખાને લઈને અને મિક્સીમાં કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધા છે. એકદમ વધારે પણ કોર્સલી નથી કરવાનું અને વધારે પાવડર પણ નથી કરવાનું, એ રીતનું પીસવાનું છે. મેં 1 કપ જેટલી ચણાની દાળને ઘરે જ મિક્સરમાં પીસીને એને પણ કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધી છે. એને પણ એકદમ કોર્સલી નથી કરવાનું અને વધારે પાવડર પણ નહીં. મેં 1/2 કપ જેટલી અડદની દાળને મિક્સરમાં પીસીને પાવડર બનાવી લીધો છે. એનો આપણે પાવડર જ બનાવવાનો છે. અને મેં 1/2 કપ જેટલું ખાટું દહીં લીધું છે. તો મેં એક બાઉલ લઈ લીધું છે. એમાં સૌથી પહેલાં આપણે ત્રણેય લોટને મિક્સ કરી લેશું. તમે ચાહો તો આ ત્રણેયને પલાળીને પછી પણ ગ્રાઇન્ડ કરી શકો છો. તો હવે એમાં આપણે 1/2 કપ જેટલું ખાટું દહીં નાખશું. અને જો તમે ફિક્કું દહીં લેતા હોય, મોડું દહીં લેતા હોય, તો એને ફર્મેન્ટ થવામાં 3 થી 4 કલાક જેટલો સમય વધારે લાગશે. તો ખાટું દહીં જ યુઝ કરો. તો આને સારી રીતે મિક્સ કરી લેશું. તો મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખશું. દહીંની સાથે મીઠું નાખવાથી બેટરનું જે ફર્મેન્ટેશન પ્રોસેસ છે એ થોડીક ઝડપથી થશે. અને 1 કપ જેટલું મેં પાણી લીધું છે, એ આપણે નાખી દઈશું. જરૂર પડે તો આપણે બીજું પાણી પણ એડ કરીશું. તો આને સારી રીતે મિક્સ કરી લેશું. તો મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. ફરીથી 1 કપ જેટલું પાણી બીજું નાખશું અને સારી રીતે મિક્સ કરશું. મતલબ ટોટલ 2 કપ જેટલું પાણી યુઝ થયું છે. તો સરસ મેં મિક્સ કરી લીધું છે. તો હવે આને આપણે કોઈ ગરમ જગ્યા પર ફર્મેન્ટ થવા માટે મૂકી દઈશું 12 થી 15 કલાક માટે. હું અત્યારે આના ઉપર ક્લીન રેપ લગાવીને મૂકીશ, પણ જો તમારી પાસે ક્લીન રેપ ના હોય તો તમે કોઈ કપડું એના ઉપર આ રીતે ઢાંકીને પછી એને દોરી વડે બાંધીને પણ મૂકી શકો છો ગરમ જગ્યાએ. તો અત્યારે હું આના પર ક્લીન રેપ રાખીને ગરમ જગ્યા પર 12 થી 15 કલાક માટે મૂકી દઈશ. તો 15 કલાક પછી આ ક્લીન રેપ આપણે હટાવી લઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ફર્મેન્ટેશન આવી ગયું છે આપણા ખીરામાં. તો હવે આપણે હાંડવો બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. અને અત્યારે ગાળું પણ ખૂબ જ છે, તો એમાં પાણી પણ એડ કરવું પડશે. તો હાંડવા માટે મેં 1/2 કપ જેટલી દૂધી લીધી છે છીણીને. તમે ચાહો તો વધારે કે ઓછી દૂધી લઈ શકો છો. અને દૂધી નાખવાથી આપણો હાંડવો સોફ્ટ અને ટેસ્ટી બનશે. 2 થી 3 ચમચી જેટલા લીલા ધાણા, 1 મોટી ચમચી એટલે કે 15 થી 20 જેટલી સિંગદાણા લીધા છે. લાલ મરચું 1 મોટી ચમચી, 1.5 મોટી ચમચી લીધું છે. ખાંડ 2 મોટી ચમચી. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ 2 મોટી ચમચી જેટલું. અડધી ચમચી જેટલી હળદર, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા, સફેદ તલ લીધા છે 1 મોટી ચમચી, મીઠું સ્વાદ મુજબ, 10 થી 12 મીઠા લીમડાના પાન અને આ 2 મોટી ચમચી જેટલું ગરમ તેલ લીધું છે. અને મેં હમણાં જ ગરમ કરીને લીધું છે. તેલ ઠંડુ કે રૂમ ટેમ્પરેચરનું નથી નાખવાનું બેટરમાં. તો હવે આપણે આ બેટરમાં સૌથી પહેલાં દૂધી નાખી દઈશું. અને દૂધી આપણે હાંડવો બનાવતી વખતે જ છીણવાની છે, ને ત્યારે કાળી પડી જશે. લીલા ધાણા નાખી દઈશું. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું. સફેદ તલ નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. ધ્યાન રાખવાનું છે કે આપણે પહેલાં પણ મીઠું નાખ્યું હતું બેટરને ફર્મેન્ટ કરતી વખતે. હળદર નાખશું. ખાંડ નાખી દઈશું. લાલ મરચું પાવડર,
તો હવે આ બધું આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. અને આ બાઉલ પણ અત્યારે થોડોક નાનો પડે છે કારણ કે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો આને હું બીજા વાસણમાં કાઢીને મિક્સ કરી લઈશ. તો મેં આને એક તપેલીમાં કાઢી લીધું છે અને મિક્સ કરી લીધું છે સારી રીતે. તો હવે આપણે આમાં આ ગરમ તેલ નાખીશું અને ગરમ તેલની ઉપર જ બેકિંગ સોડા નાખશું. એનાથી હાંડવો ખૂબ જ સરસ ફૂલે છે. અને હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મેં 1 કપ જેટલું પાણી લીધું છે. એ આપણે થોડું થોડું કરીને આમાં નાખતા જશું અને મિક્સ કરતા જવાનું છે. બેટર વધારે ગાઢું કે વધારે પતલું નથી રાખવાનું. ફરીથી થોડુંક પાણી ઉમેરશું. મતલબ 1 કપમાંથી મેં ટોટલ 3/4 કપ જેટલું કે એટલે કે પોણો કપ જેટલું પાણી યુઝ કર્યું છે. તો ફરીથી સારી રીતે મિક્સ કરી લેશું. તો આની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે, તમે જોઈ શકો છો. વધારે પતલી કે ગાઢી નહીં. તો હવે આપણે આમાંથી હાંડવો બનાવશું. મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. તો પેનમાં હવે આપણે તેલ નાખશું 1 મોટી ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે એમાં સિંગદાણા નાખશું. આ રીતે તેલને ફેલાવી લેવાનું છે પેનમાં. હવે આપણે એમાં રાઈ અને તલ નાખી દઈશું. જરૂર મુજબ નાખવાનું છે બધું. મીઠા લીમડાના પાન નાખશું. તો હવે આપણે જે બેટર રેડી કર્યું હતું હાંડવાનું એમાં નાખશું આ રીતના લીડલથી. ટોટલ 4 થી 5 મોટા ચમચા જેટલું બેટર નાખવાનું છે. તો હવે આપણે એના ઉપર ઢાંકણું ઢાંકીને ધીમા તાપે એને 7 થી 8 મિનિટ માટે કૂક કરવાનું છે. ધીમા તાપે જ કૂક કરવાનું છે. તો 8 મિનિટ પછી આપણો જે હાંડવો છે એક બાજુથી સરસ રેડી થઈ ગયો છે. તો આને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આને આપણે ફેરવવાનો છે પણ ખૂબ જ સાવધાનીથી આને એક પ્લેટમાં કાઢવાનો છે. તો હવે ફરીથી આ સેમ પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખશું. ફરીથી સિંગદાણા નાખશું. સેમ એ જ પ્રોસેસ છે. ફરીથી રાઈ તલ અને કડી પત્તા નાખી દેવાના છે. બધું જરૂર મુજબ યુઝ કરશું. તમને જેટલું ગમે એટલું વધારે ઓછું લઈ શકો છો. તો હવે આપણો જે હાંડવો હતો એને આપણે પલટાવીને સાવધાનીથી આ પેનમાં નાખવાનો છે. ધ્યાન રાખવાનું છે કે તૂટી ના જાય. તો હવે ફરીથી આને સ્લો ફ્લેમ પર ઢાંકણું ઢાંકીને 7 થી 8 મિનિટ માટે કૂક કરશું. તો 7 મિનિટ પછી આપણો હાંડવો રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ ઓફ કરીને આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો હાંડવો. પાછળથી પણ એકદમ સરસથી કૂક થઈ ગયો છે. તો તમે પણ ચોક્કસથી આ રેસીપીને તમારા ઘરે ટ્રાય કરો. પણ જો તમે બિગિનર હોય અને આને પહેલીવાર બનાવતા હોય તો તમે એક નાનું પેન લઈને મિની સાઇઝનો હાંડવો બનાવો. કારણ કે એને ફેરવવાની પ્રોસેસ થોડીક ડિફિકલ્ટ છે. તો પહેલાં નાની સાઇઝના જ હાંડવા બનાવીને ટ્રાય કરો. મેં પણ પહેલાં એવું જ કર્યું હતું. તો તમારા માટે ઇઝી રહેશે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારો દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.